જય ભારત વિદ્યાર્થી મિત્રો, દાદુ સાયન્સ લેબમાં આપનું સ્વાગત છે। આજે આપણે ધોરણ 8 ની પ્રવૃત્તિ નંબર 11.8 પ્રવાહી તથા વાયુઓ દ્વારા લગાડવામાં આવતું દબાણ સમજવું। તેના માટે જરૂરી વસ્તુ: પ્લાસ્ટિકનો પાઇપ, ફુગ્ગો, રબર। સૌપ્રથમ પ્લાસ્ટિકનો પાઇપ અને ફુગ્ગો લો। હવે પાઇપમાં ફુગ્ગો લગાવો। ત્યારબાદ રબર લઈ તેને બાંધો। પાઇપને વચ્ચેથી પકડો। ત્યારબાદ થોડું પાણી નાખો। શું ફુગ્ગો બહારની તરફ ઉપસે છે? ત્યારબાદ તેમાં થોડું વધારે પાણી નાખો। આમ પાણીના સ્તંભની ઊંચાઈ નળીમાં જેમ જેમ વધે છે તેમ તેમ ફુગ્ગો બહારની બાજુ ઉપસે છે। થેન્ક યુ।